એટલે કોઈ એવું એકદમ રીચ કેશ બેકગ્રાઉન્ડ નહોતું, મીડિયમ લેવલ જે આપણે કહીએ કે મિડલ ક્લાસ વર્ગ આપણે ક્લાસ કહીએ. એવરેજ ફેમિલીમાંથી જ હું બિલોંગ કરું છું. શરૂઆતના 2 વર્ષમાં ઘણા બધા ઇસ્યુ એવા હતા કે જે અમારા કંટ્રોલમાં નહોતા. એના લીધે ઘણી ખરી સ્ટ્રગલ, ફાઇનાન્સથી લઈને સપ્લાય સુધીની ઘણી બધી સ્ટ્રગલ આવી. અને એક સમય એવો આવ્યો હતો કે એ પોઈન્ટ ઉપર આવી જવું પડ્યું હતું કે આઈધર તો ધંધો બંધ કરી દેવો અને કાં તો પછી આપણે આમના માટે આપણું ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ કરવું. મા બાપની એક લિમિટ આવે કે ભાઈ એ લિમિટથી ઉપર જ્યારે જાય પછી તો એમને ક્યાંક ને ક્યાંક આવે કે ભાઈ પૈસા પૂરા જ નથી પડતા તમને તો જાય છે ક્યાં. કે ભાઈ મેં એક ટાઈમે ત્યાંથી કમ્ફર્ટ ઝોન એવી રીતના તોડ્યો કે ભાઈ મારી પાસે ત્યાં જોબ હતી અને એવી હેન્ડસમ જોબ હતી કે ભાઈ જે લોકોના સ્ટાર્ટિંગ પેકેજ 42-45 હજાર યુરોથી જે સ્ટાર્ટ થતા પર એના, એ મારી પાસે ડે 1 થી 60-62 જેવું હતું. Welcome to the D Factor, a life lesson sponsored by CNSL World. D Factor એક એવો શો છે જ્યાં તમને બિઝનેસની સાથે લાઈફનું પણ લેસન મળે છે. ફોરેનમાં જઈને સ્ટડી કરવું અને ફોરેનમાં જ સેટલ થઈ જવું આજના ટાઈમમાં દરેક યંગસ્ટરનું સપનું હોય છે, હે ને? પણ આ વ્યક્તિએ કંઈક અલગ સપનું જોયું. એમને ફોરેનમાં સ્ટડી તો કરવું હતું પણ ફોરેનમાં સેટલ નહોતું થવું. ફોરેનમાંથી અનુભવ તો લેવો હતો. એ અનુભવને ઇન્ડિયામાં આવીને બિઝનેસમાં કન્વર્ટ કર્યો. એ બિઝનેસ આજે ઇન્ડિયામાં પોપ્યુલર બ્રાન્ડ છે. એ બ્રાન્ડ એટલે સ્લૂપી નૂડલ્સ. તો તમને ખ્યાલ તો આવી જ ગયો હશે કે આજના આપણા ગેસ્ટ કોણ છે. કો ફાઉન્ડર ઓફ સ્લૂપી નૂડલ્સ મિસ્ટર નિખિલ ખૂંટ. તો નિખિલભાઈ, વેલકમ. આજે તમે અમારા શો ઉપર આવ્યા છો, થેન્ક યુ વેરી મચ. હવે મારે જાણવું છે એ કે તમારું નાનપણ ક્યાં વીતેલું છે અને ક્યાં આગળ તમે સ્ટડી કરેલું છે એ મને જણાવશો તમે? ફર્સ્ટ ઓફ ઓલ વેરી થેન્ક યુ ફોર ઇન્વાઇટિંગ મી હિયર. એન્ડ નાનપણની વાત કરું તો મારો જન્મ છે એ પીપળડી ગામમાં લોધિકા તાલુકામાં થયેલો છે, જે રાજકોટથી 27-28 કિલોમીટર જેવું થાય છે. અને મારું મેજર બધું જે પ્રાઇમરી સ્કૂલિંગ, હાઈ સ્કૂલિંગ અને બેચલર સુધીનું એજ્યુકેશન એ અહીંયા રાજકોટમાં જ થયેલું છે. મારું બેચલર મિકેનિકલ એન્જિનિયરિંગમાં આરકે યુનિવર્સિટીમાં કરેલું હતું અને અત્યારે જે આરકે યુનિવર્સિટી છે એ ત્યારે જીટીયુમાં હતી. એટલે હું ત્યારે જીટીયુ બેચમાં હતો. અને પછી એક સારું એજ્યુકેશન કોને કહેવાય એમનો એક એક્સપિરિયન્સ કરવા માટે મેં મારું માસ્ટર ડિગ્રી એજ્યુકેશન જે હતું એ બી મિકેનિકલ એન્જિનિયરિંગમાં જર્મનીથી કર્યું, RWTH આખન યુનિવર્સિટીમાંથી. ફેમિલી બેકગ્રાઉન્ડમાં મારા ફાધર હતા એ કન્સ્ટ્રક્શન સાથે જોડાયેલા હતા. કન્સ્ટ્રક્શનના લેબર કોન્ટ્રાક્ટરનું બધું એ કામકાજ કરતા હતા. અને બાકી મારા ફેમિલીમાં મારા મધર એ હાઉસવાઈફ હતા અને એક મારી સિસ્ટર હતી, એ બી અમે બંને તો સ્ટડી જ કરતા હતા. એટલે કોઈ એવું એકદમ રીચ કેશ બેકગ્રાઉન્ડ નહોતું, મીડિયમ લેવલ જે આપણે કહીએ કે મિડલ ક્લાસ એવરેજ ફેમિલીમાંથી જ હું બિલોંગ કરું છું. ઓકે, તો આપણે જે આ સ્લૂપી નૂડલ્સ અત્યારે એક ઇન્ડિયામાં બ્રાન્ડ તરીકે ઓળખાય છે, તો એની જર્ની, તમારો સ્ટ્રગલ પીરિયડ કેવી રીતના હતો? તમે બિઝનેસનો તમને આઈડિયા ક્યાંથી આવ્યો? બિઝનેસ આઈડિયામાં એવું હતું કે હું 2013માં જર્મની ગયો હતો મારું માસ્ટર ડિગ્રી એજ્યુકેશન કરવા માટે. અને ત્યાંથી પછી એક વસ્તુ એવી હતી કે ભાઈ આજે સ્ટડી કમ્પ્લીટ થઈ ગયા પછી ગમે ત્યારે ઇન્ડિયામાં તો જવું જ છે. એટલે એ લેસન ત્યારથી સ્ટાર્ટ થઈ ગયું હતું કે ઇન્ડિયામાં જઈને એક વસ્તુ તો નક્કી હતી કે કન્સ્ટ્રક્શન લાઇનમાં જોડાવાનું નહોતું. એટલે જે હતું એ આપણે આપણી રીતે જ એક નવો પાથ જ સિલેક્ટ કરવાનો હતો. ત્યારે એક ફૂડને લઈને થોડું ઘણું મગજમાં ગળમથલ હાલતી હતી, એક ડિઝાઇનિંગને લઈને ગળમથલ હાલતી હતી. એમાં પછી એક વસ્તુ એવી થઈ કે જે મારા ફાઉન્ડર છે એમની સાથે અને મારા રિલેશનમાં જ છે, તો અમે બે સાથે મળીને એક આગળ જતા એક ઇમર્જિંગ લાઇન કહી શકાય કે ભવિષ્યની અંદર પણ એનો ગ્રોથ રહીએ. હા, કારણ કે પાછળના 10-15 વર્ષનું ડેટા જોઈએ તો ડે બાય ડે, યર બાય યર એમનો ગ્રોથ હતો. અને આગળ જતાં જે પ્રમાણે હવેનો આખો સિચ્યુએશન છે તો આગળ જતાં એ પ્રોડક્ટમાં એવું એક દેખાય છે પોટેન્શિયલ, આગળ જતાં એમનો માર્કેટ શેર મોટો થઈ શકે છે. એટલે પછી અમે ઇન્સ્ટન્ટ નૂડલ્સ આ જ લાઇન સિલેક્ટ કરેલી. તમારા બિઝનેસની અંદર જે તમારો સ્ટ્રગલ પીરિયડ છે એના વિશે મને તમે જણાવો. બિઝનેસ છે એટલે સ્ટ્રગલ તો ડે 1 થી રહેવાની જ, કારણ કે એ કમ્ફર્ટ ઝોનની બહાર નીકળ્યા. કમ્ફર્ટ ઝોનમાં હોય તો કાંઈ પ્રોબ્લેમ નથી, પણ કમ્ફર્ટ ઝોન તોડ્યો હતો એટલે સ્ટ્રગલ સૌથી પહેલાં આવી હતી. કે સૌથી પહેલાં તો જેમ વાત કરી કે કોઈ રીચ કેશ બેકગ્રાઉન્ડ હતું નહીં, એટલા માટે શરૂઆતમાં જે મેં સ્ટાર્ટ કર્યું તે જોબ વર્ક મોડલથી સ્ટાર્ટ કર્યું.
કે ફૂડમાં જ અમે લોકો બીજાના પ્લાન્ટમાં અમારી બ્રાન્ડનું જોબ વર્ક કરાવતા. થોડા ઘણા ઇસ્યુ ત્યારે ફેસ થયા શરૂઆતના 2 વર્ષમાં. ઘણા બધા ઇસ્યુ એવા હતા કે જે અમારા કંટ્રોલમાં નહોતા. એના લીધે ઘણી ખરી સ્ટ્રગલ ફાઇનાન્સથી લઈને સપ્લાય સુધીની ઘણી બધી સ્ટ્રગલ આવી. અને એક સમય એવો આવ્યો હતો કે એ પોઈન્ટ ઉપર આવી જવું પડ્યું હતું કે આઈધર તો ધંધો બંધ કરી દેવો અને કાં તો પછી આપણે આમના માટે આપણું ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ કરવો. તો એવી સ્ટ્રગલ ફાઇનાન્સથી લઈને સપ્લાય સુધીની આવી. અને સ્ટ્રગલમાં મેઇન હતું કે ભાઈ ફાઇનાન્સ મેનેજ કરવું ને બહુ ક્રિટિકલ વસ્તુ છે ફૂડના બિઝનેસમાં. હા, રાઈટ વસ્તુ છે. અને ફાઇનાન્સમાં એવું હતું કે સોર્સ કોઈ હતા નહીં કે ભાઈ બહારથી જ આપણે મેનેજ કરવાનું છે. હવે એમાં એક લિમિટેશન્સ આવે કે ભાઈ આપણા માટે અત્યારે તો ઇન્ડિયામાં તો કોઈ ઓળખતું નહોતું, કારણ કે આપણી પોતાની કોઈ મારી એવી પર્સનલ આઈડેન્ટિટી હતી નહીં કે આપણા નામ ઉપર આપણને કોઈ પૈસા આપે. એટલે જે કંઈ પણ યુઝ કરવાનું હતું તો એ ફાધરના નામ ઉપર કરવાનું હતું. ગમે ત્યારે પૂરા થઈ જાય તો પપ્પાને કહેવાનું, પપ્પા થોડાક પૈસા ગોતી દો. એમને એમની પાસે નહોતો એ ખબર હતી, છતાં એ મહેનત કરી દે એમ. પણ કહે ને કે મા બાપની એક લિમિટ આવે કે ભાઈ એ લિમિટથી ઉપર જ્યારે જાય પછી તો એમને ક્યાંક ને ક્યાંક આવે કે ભાઈ પૈસા પૂરા જ નથી પડતા તમને તો જાય છે ક્યાં જાય છે. એટલે એવા પોઈન્ટ ઘણા આવ્યા કે એમના લેવલ એ લોકો સાચા હતા, પણ જે કંઈ ચિત્ર હતું એ તો શું હતું એ મારા સિવાય ખબર નહોતી. એટલે એવા સ્ટ્રગલ પોઈન્ટ ઘણા ખરા આવ્યા. અને પછી એક પોઈન્ટ ઉપર આવી ગયા કે ભાઈ 2018માં કે આપણો ઇનહાઉસ પ્લાન્ટ કરશું અને આપણે આગળ જઈને વિન થશું. 2018માં પછી અમે અમારો ઇનહાઉસ પ્લાન્ટ પહેલો રાજકોટમાં સ્ટાર્ટ કર્યો. રાજકોટની અંદર. અને પછી 2021માં જે કોવિડ પછીના પોસ્ટ કોવિડ યરમાં 21માં અમે એક બીજો પ્લાન્ટ સ્ટાર્ટ કર્યો બનારસમાં. એ બનારસની અંદર યુપીમાં હા સ્ટાર્ટ કરેલો. તો હવે આ જે તમે જર્ની આખી સ્પેન્ડ કરી બિઝનેસની અંદર, તો એવા ચેલેન્જીસ તમને કેવા મળ્યા અને તમે એને સોલ્વ કેવી રીતના કર્યા એ મને જણાવો. સૌથી પહેલાં તો એમાં એવું હતું કે જે કાંઈ પણ પ્રોબ્લેમ્સ આવતા હતા, હવે એમના માટે પ્રોબ્લેમના સોલ્યુશન માટે અમે ઘણા લોકો પાસે જતા હતા. પણ એ સમયમાં એવું હતું કે ભાઈ ઘણા લોકોને લેવલ ક્યાંય દેખાતું નહોતું, આપણું કાંઈ એવડું માર્કેટમાં પ્રેઝન્સ નહોતું. એટલે એ સમયમાં જે અત્યારે અમે જે ગ્રુપ સાથે છીએ કે જૂનું એક મિત્ર મંડળ જ છે, તો એ લોકો આપણામાં એક એને ટ્રસ્ટ ફેક્ટર પહેલેથી હતો. તો ટ્રસ્ટ ફેક્ટર હતો તો એ લોકો જોડાઈને આપણે અત્યારે એક આ પ્લાન્ટ ઊભો કર્યો રાજકોટમાં. બીજો એક વાત કરું તો એવું થાય કે અમુક પ્રેશર આવે કે ભાઈ જર્મનીથી સ્ટડી કરીને આવી ગયા, અહીંયા જઈને સ્ટડી અને ધંધાને ક્યાંય દૂર દૂર સુધી નાતો નહોતો. તો અમુક એવા પ્રેશરે હતા કે ભાઈ લોકોના અમુક એવા ક્વેશ્ચન હોય કે અહીંયા આવીને તમે શું કરી લીધું, શું કર્યું, હજી વયા જાઓ. પણ એ સમયમાં એક જ વસ્તુ મેં વિચારી હતી, કારણ કે એક વસ્તુ હતી કે ભાઈ જર્મનીમાં ક્યારેય હું લાઈફ ટાઈમ રહેવાનું નથી. હવે કદાચ હું 2-5 વર્ષ પછી જો પાછો આવે ને તો એમાં મારી પાસે મેક્સિમમ હોત કે ભાઈ હાલો 3-4 કરોડ રૂપિયા મેક્સિમમ હું લઈને આવે. એનાથી વધારે તો લઈ આવવાની કોઈ શક્યતા હોય નહોતી, કારણ કે જે રીતના હું ત્યાં જોબ કરવાનું કે માર્કેટ સિનારીઓ જોતો હતો તો 3-4 કરોડથી વધારે આવી શકવાના નહોતા. પણ એમના માટે જે 5 વર્ષ જે ત્યાં સ્પેન્ડ કર્યા કરતાં અહીંયા કર્યા હોત ને તો એવું થાય કે ભાઈ એ જે એક્સપિરિયન્સ છે ને તો એમનું કોઈ મૂલ્યાંકન ન થઈ શકે. મૂલ્યાંકન ના થાય, રાઈટ વસ્તુ છે કે આટલા વર્ષનો એક્સપિરિયન્સ તમે અહીંયા લીધો તો એ આટલા કરોડમાં હોય તો એનું મૂલ્યાંકન ન થાય. પણ એટલું ખરું કે ત્યાંથી 10 વર્ષ પછી જો અહીંયા આવે ને તો અહીંયા તો બિઝનેસ કરવા માટે એકડે એકથી જ બધું સ્ટાર્ટ કરવું પડે. એટલે મારો સૌથી મોટો એક ટર્નિંગ પોઈન્ટ એ છે કે ભાઈ મેં એક ટાઈમે ત્યાંથી કમ્ફર્ટ ઝોન એવી રીતના તોડ્યો કે ભાઈ મારી પાસે ત્યાં જોબ હતી અને એવી હેન્ડસમ જોબ હતી કે ભાઈ જે લોકોના સ્ટાર્ટિંગ પેકેજ 42-45 હજાર યુરોથી જે સ્ટાર્ટ થતા પર એના, એ મારી પાસે ડે 1 થી 60-62 જેવું હતું. પણ છતાંય એ કમ્ફર્ટ ઝોન તોડ્યો, 7 વર્ષની સ્ટ્રગલ કરી, એટલે ક્યાંક અત્યારે થોડું આપણને એક લેવલ ઉપર દેખાય છે, પણ હજી એને સક્સેસ લેવલ તો ના જ કહેવાય. મારે એક જાણવું હતું તમારી પાસેથી, એક સફળ વ્યક્તિ અને સફળ બિઝનેસમેન જો બનવું હોય તો ધ્યેય નક્કી કરવું કમ્પલસરી છે? ધ્યેય નક્કી કરવો જરૂરી છે જ એટલા માટે કારણ કે ખબર જ નથી ક્યાં પહોંચવું છે તો દોડવું કઈ દિશામાં. કે ધ્યેય તમારી પાસે નક્કી હોય કે ભાઈ મારે આજે અહીંયા સુધી પહોંચવું છે, આપણે જેવું વિચારીએ ને કે જેવું આપણે વિઝન સેટ કરીએ ને એવા આપણા મગજમાં વિચાર આવે અને એ જ વિચાર ઉપર કેવી રીતના આગળ વધવું ને એ દિશા અને દોરી બધું એ જ બતાવે.
અમે ડે 1થી મેં એક એવું નક્કી કર્યું હતું કે જ્યારે પ્લાન્ટ ઇન હાઉસ મારો પ્લાન્ટ હતો નહીં, જોબ વર્ક કરતા હતા, ફાઇનાન્શિયલ ક્રાઇસિસ એ હતા, અને ત્યારે એવું એક સપનું જોતા હતા કે ભાઈ 2025માં આપણે 100 કરોડનું ટર્નઓવર કરે એવડી કંપની આપણે બનાવી છે. કે ત્યારે આમ જોવા જઈએ ને કે ભાઈ ગરિયો જારી કાંઈ નહોતું, અને છતાંય એક આપણે સપનું જોયું હતું. પણ હવે એ સપનું જોયું હતું ને તો એના પ્રમાણે આપણને વિચાર આવતા ગયા. તો હવે એ લાગે કે ભાઈ જે આપણું વિઝન હતું ને એમને ક્યાંક ને ક્યાંક આપણે 2025 સુધીમાં પહોંચી શકશું. હવે બિઝનેસની અંદર તમે મને ઘણું બધું તમારું સ્ટ્રગલ પીરિયડ ને એ બધી વસ્તુ કહી દીધી, તો તમારા લાઈફનો કોઈ એવો કિસ્સો કે જે તમને જીવનમાં હંમેશા યાદ રહેશે? લાઈફનો કિસ્સામાં એવું કે હું જનરલી આમ જોઉં ને તો મારા કોઈ શોખ નથી, એટલે જે મારો ધંધો છે ને કે હું કામ કરું ને એ જ મારો શોખ થઈ ગયો છે. એટલે બીજા તો કોઈ એવું મારું હેવી ફ્રેન્ડ સર્કલ કે એવું કંઈ નથી. એટલે કિસ્સો તમને કહું તો ધંધાનો જ કિસ્સો કહું. જ્યારે રાજકોટનો પ્લાન્ટ ચાલુ કર્યો ને ત્યારે મને ખુદને એક એવો શોખ હતો કે ભાઈ આખા મશીનરી આપણને ઓપરેટ કરતા આવડવી જોઈએ. અચ્છા. એટલે એ અને અમારી નૂડલ્સ લાઇનની મશીન એવી છે કે એ 250 ફૂટ લાંબુ મશીન આવે. ઓકે, 250 ફૂટ લાંબી લાઈન આવે, અને એ આખું ટ્રાવેલિંગ ટાઈમમાં જ એમની પ્રોસેસ થાય છે. એટલે રો મેંદો પાછળ નાખીએ છીએ અને પાછળ પેકેટ નીકળે છે, તો બાકીની જે કાંઈ પણ પ્રોસેસ છે 5-6 પ્રોસેસ આવે છે એ બધી એમાં ટ્રાવેલિંગ ટાઈમમાં ડ્યુરિંગ ટ્રાવેલિંગમાં જ થઈ જાય છે. અમારામાં એક વસ્તુ આવે બોઇલરની, કે એ એક રસપ્રદ કિસ્સો એટલા માટે હું તમને કહી શકું કારણ કે બોઇલરનું મારે કોસ્ટિંગ આવતું હતું ઓલમોસ્ટ 32,000 એક શિફ્ટમાં આવતું હતું. ઓકે. કે 32,000માં મારે એક શિફ્ટ બોઇલર હાલતી હતી. પછી મેં બોઇલરને કોન્ટ્રાક્ટમાં આપ્યું, એ બોઇલરને કોન્ટ્રાક્ટમાંથી મેં પાછું લઈ લીધું. અત્યારે મારું બોઇલર 10,000માં હાલે છે. ઓકે. હવે એમના માટે મેં ઘણું કર્યું છે કે મેં પોતે 7 દિવસ મેં ખુદે બોઇલર ચલાવ્યું. કે જે આપણે પાવડે માલ નાખીએ તો એ પાવડે કોલસા 4 ટન સવારથી લઈને સાંજ થાય એટલે 4 ટન અંદર યુઝ હતો. હા, કે એટલો કોલસાનો યુઝ થાય બોઇલર એક શિફ્ટ હાલે ને એટલે. તો એ વસ્તુ આજે કરી ને તો હંમેશાના માટે એ નહીં ફાયદો ક્યાંક ને ક્યાંક કંપનીને અત્યારે મળતો રહે છે, કારણ કે એક બેન્ચમાર્ક સેટ થઈ ગયો કે એક વ્યક્તિથી બોઇલર ચાલે. એક વ્યક્તિથી ચાલે. અને પછી બીજું એક કહું ને મારે 2021માં જે બનારસવાળો પ્લાન્ટ ચાલુ કર્યો ત્યારે હું થોડો કોવિડમાં મને પોતાને પ્રોબ્લેમ થઈ ગયો હતો, એટલે હું ત્યાંથી જૂનમાં એ પ્લાન્ટ ઉપર જઈ શક્યો, કારણ કે માર્ચમાં તો એ પ્લાન્ટ સ્ટાર્ટ થઈ ગયો હતો અને મને એપ્રિલમાં કોવિડ આવી ગયો હતો. ઓકે. જૂનમાં હું જ્યારે ગયો ને ત્યારે એક એવી વસ્તુ હતી કે ત્યાં માણસો પૂરા હતા, કે જે આપણો સ્ટાફ જોઈએ સ્ટાફ પૂરો હતો, પણ પ્રોડક્ટિવિટી નહોતી. એટલે ક્યાંક ને ક્યાંક એમાં જોઈએ ને કે ભાઈ આગળ નથી થતું ને તોય માલિકનો જ પ્રોબ્લેમ છે, કે ભાઈ આપણને એ સાચી દિશા દોરીનો ખબર નથી. એટલે જે અમારે ત્યાં 5 મશીન છે કે ભાઈ 5 પેકિંગ મશીન છે. એટલે મારું ત્યાં ડે 1થી હું ગમે ત્યારે કાંઈ પણ કામ કરું ને તેમની એક નોટ્સ લખતો જાઉં. કે જ્યારે મેં બનારસનો પ્લાન્ટ ઇન્સ્ટોલ કર્યું ને ત્યારે એવું હતું કે ચાઇનાના એન્જિનિયર આવી શકે એમ હતા નહીં, કારણ કે કોવિડના લીધે ટ્રાવેલિંગ બેન હતું. રાઈટ છે. હવે ત્યારે અમારી માટે સાવ નવો જ આ એરિયા હતો કે મશીનરી આપણે પોતાની રીતે ઇન્સ્ટોલ કરવાની. હવે આ 250 ફૂટની રાજકોટવાળી છે, એ તો 350 ફૂટ છે. એટલે ત્યારે પછી કર્યું કે હાલો એ ચેલેન્જ જ છે આપણા માટે, અને એ ચેલેન્જ સ્વીકારી. અને ત્યારે એક ડન કર્યું હતું કે ભાઈ આપણું 6 ફેબ્રુઆરીએ અમે ઇન્સ્ટોલેશન સ્ટાર્ટ કર્યું હતું કે ભાઈ 6 ફેબ્રુઆરી આટલું કરશું, 7 તારીખ આટલું કરશું, 8 તારીખ આટલું કરશું, એમ કરતાં 12 તારીખ સુધીનું મેં આખો એક રૂટ પ્લાન કર્યો હતો કે ભાઈ આવી જ રીતના આવા રીતની ઇન્સ્ટોલેશન ચાલુ કરશું. અને એસ પર એમના પ્રમાણે ગયા ને તો મજાની વાત એ છે કે મારા 12 તારીખે રાતના 11:30 વાગ્યાની આસપાસ મારી લાઈન આખી ઇન્સ્ટોલ થવાની હતી. પણ એ 12 તારીખે રાતે 2-2:30 વાગે એટલે 3 કલાક લેટ થયા, પણ 2-2:30 વાગ્યાના રાતના તો આખી લાઈન સેટલ થઈ ગઈ હતી કે એમનું આખો ડ્રાય રન છે તો એ સ્ટાર્ટ થઈ ગયો હતો. ઓકે. એટલે ક્યાંક ને ક્યાંક જ્યારે ત્યાં પ્રોડક્ટિવિટીની વાત આવી ને ત્યારે એવું જ કર્યું હતું કે જે કી પોઈન્ટ છે ને એને હું પકડું કે ભાઈ હકીકતમાં પ્રોબ્લેમ આવે છે ક્યાંથી. 5 મશીન હલાવવાની એ મારા માટે પ્રોબ્લેમ નહોતો, માણસોને ટ્રેનિંગ નહોતી ને બહુ મોટો પ્રોબ્લેમ હતો. સમજાઈ ગયું. ટ્રેનમાં તમારા સ્ટાફ નહોતા સ્પેશિયલી, આ તો નવી જ વસ્તુ હતું ઇન્સ્ટોલેશન કરવું, તો એ થોડોક એક ટફ પીરિયડ હતો. હા, ટફ પીરિયડ હતો. એ પૂરું થઈ ગયું એટલે પાછું અગેન નવી ચેલેન્જ કે ભાઈ હવે 5 મશીન છે, આપણી પ્રોડક્શન કેપેસિટી છે, છતાંય આપણે 40-45% ઊભા રહી જાય છે. ઓકે. એટલે ક્યાંક ને ક્યાંક હું એવું કોન્સ્ટન્ટ એવું વિચારતો હોય કે ભાઈ પ્રોબ્લેમ આવે છે ક્યાંથી, જોઈએ છે કે ભાઈ ક્યાંથી પ્રોબ્લેમ આવે છે,
એમ કરતાં કરતાં ત્યાંથી સૌથી પહેલાં 5 મશીનની જગ્યાએ 4 મશીન હલાવવાનું શરૂઆત કરી. તો 3 દિવસમાં પ્રોડક્શન પ્લસ થઈ ગયું. ઓકે. અને પછી ધીમે ધીમે કરતાં કરતાં 20 થી 25 દિવસમાં કે પ્રોડક્શન કેપેસિટી ઓલમોસ્ટ 95% જેવી અચીવ થઈ ગઈ. એટલે અમારામાં એવું થાય કે પ્રોડક્શન કેપેસિટીને તમે 85% પહોંચાડી દઈએ ને તો બાકીની જે 15% જેવો ગાળો છે ને એ તો ઓટોમેટિક આવી જાય. ઓકે, એ ઓટોમેટિક થઈ જાય. કે આ એક છે કે ત્યાં એ લેવલ સુધી આપણે પહોંચાડવું પડે, પછી ઓટોમેટિક સરપ્લસ થઈ જશે. સરપ્લસ થઈ જાય, કારણ કે પોતે સ્ટાફ આખો ટ્રેન થઈ ગયો હોય, એને વે ઓફ વર્કિંગની ખબર પડી ગઈ હોય, અને મૂળ છે કે એમનો હાથ બેસી ગયો હોય. ઓકે. અને એક જનરલી મારો ક્વેશ્ચન નથી, આજના યંગસ્ટરનો ક્વેશ્ચન છે કે આજના ટાઈમમાં પૈસા વગર બિઝનેસ થાય કે ના થાય? મારો બિઝનેસ પર્ટિક્યુલર વાત કરું તો ભલે પૈસાની જરૂરિયાત હતી, પણ એ સચ મારું બેકગ્રાઉન્ડ એવું નહોતું, પણ આપણી પાસે એક વિચાર હોય અને મહેનત એવું હથિયાર છે કે એ આપણી પાસે હોય ને તો થઈ શકે. અને અત્યારનો રિસેન્ટ ટાઈમ તો એવો છે કે પૈસા તો ઘણા લોકો પાસે છે, ઇન્વેસ્ટ કરવા છે, પણ કાંઈક એવું એમની પાસે યુનિક આઈડિયા હોય કે યુનિક એવી વસ્તુ હોય, એમને જો આપણે ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરવાની ગોઠવણીથી એને માર્કેટમાં મૂકીએ તો આજની તારીખમાં મને એવું લાગે છે કે ભાઈ પૈસા કરતાં આપણી પાસે વર્ક હોય ને, કન્સેપ્ટ હોય ને તો કામ થાય છે. એટલે પૈસા જરૂરી છે, પણ એટલા જરૂરી નહીં કે પૈસા ન હોય તો ધંધો થાય જ નહીં. રાઈટ. એન્ડ લાસ્ટ બટ નોટ લીસ્ટ, વોટ ઇઝ યોર લાઈફ લેસન? તમારા જીવનમાંથી તમને શું શીખવા મળ્યું? હું 2 વસ્તુ શીખો છું કે આજે મારે 7મું વર્ષ પૂરું થશે ધંધામાં. 2015થી હું જોઈન થયો છું, 2022 અત્યારે ઓલરેડી ચાલી રહ્યું. કે 7 વર્ષમાં મને એક એટલું શીખવા મળ્યું કે એક તો ગમે ત્યારે હોય ને તો વિઝન એક હંમેશા આપણી સામે હોવું જોઈએ. એવું વિઝન એ નહીં કે ક્યારેય અચીવેબલ નથી, પણ એવું વિઝન નહીં કે જે કમ્ફર્ટ ઝોનમાંથી પૂરું થાય. ઓકે. તો હંમેશા એક વિઝન આપણી સામે હોય ને તો જ એ પ્રમાણેની વસ્તુ આપણને હંમેશાના માટે ક્યાંક ને ક્યાંક મગજમાં આવતી રહેશે. બીજી એક વસ્તુ એવી છે કે હંમેશા એક સમયને પ્રાધાન્ય આપે ને, કે જે લોકો માટે ધારો કે સમયમાં જોઈએ કે કોકને 9 ને 9:30 બધું સરખું જ લાગતું હોય ને તો એ વસ્તુ આજના ટાઈમમાં અને ખાસ કરીને યંગસ્ટરમાં કે એ મોટો પ્રોબ્લેમ મને દેખાય છે કે સમય છે ને કે સમયની સાથે સાથે આપણે ચાલવાનું, કારણ કે હજી એ લેવલ નથી કે આપણે સમયને ચેન્જ કરી શકીએ. રાઈટ વસ્તુ. એટલે જે કંઈ પણ આપણે ગોઠવણી કરીએ ને તો મને એવું લાગે છે કે સમય અને વિઝન આ 2 વસ્તુ આપણે સાથે રાખીને ચાલીએ ને એટલે ક્યાંક ને ક્યાંક સફળતા મળે જ છે. વહેલા મોડી મળે છે, પણ મળે છે એ નિશ્ચિત છે. તો આજે આપણે ઘણું બધું નિખિલભાઈ પાસેથી જાણ્યું બિઝનેસ વિશે. આવી જ રીતના આપણે અલગ અલગ ગેસ્ટને બોલાવતા રહેશું અને બિઝનેસ વિશે તમને માહિતી આપતા રહેશું. થેન્ક યુ નિખિલભાઈ, થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ, થેન્ક યુ. डी फैक्टर का वीडियो देखने के लिए आपका धन्यवाद. ऐसे ही लाइफ लेसन वीडियोस देखने के लिए सब्सक्राइब करिए डी फैक्टर. और अगर आपको वीडियोस पसंद आए तो फ्रेंड्स और फैमिली के साथ शेयर कीजिए.